તો આ છે એકદમ બીટનો જ્યુસ બનાવ્યો છે, તમે જોઈ શકો છો એકદમ હેલ્ધી છે અને એકદમ આસાનીથી બની જાય એ રીતની મેં રેસીપી તમને બધાને બતાવી છે. તો સ્કીપ કર્યા વગર જરૂરથી મારો એન્ડ તક વિડીયો જોશો તો તમને ખબર પડશે કે હું શું શું અંદર કેવી રીતે બનાવું છું અને શું નાખું છું. હવે મેં આ બીટની છાલ કાઢી નાખી છે, તો હવે આપણે એના આવી રીતે પીસ કરી દેવાના છે. એકદમ ઝીણા ઝીણા પીસ કરીશું તો આપણે જે મિક્સરમાં ક્રશ કરીએ ને તો સહેલાઈથી એકદમ સરસ ક્રશ થઈ જાય. બસ આ રીતે આપણે આ બે બીટને સરસ ઝીણા ઝીણા પીસ કરી દેવાના છે. બહુ જ હેલ્ધી સૂપ થાય છે અને આનાથી તો એકદમ આપણા જે લોહીના ટકા છે બીટનું સૂપ પીવાથી એકદમ વધે છે અને આપણું લોહી બી એકદમ પતલું થાય છે. તો જરૂરથી મહિનામાં 1 થી 2 વાર આ જ્યુસ પીવું બહુ જરૂરી છે. એકદમ હેલ્ધી સૂપ છે આ. હવે એકદમ સરસ કપાઈ ગયું છે. હવે આપણે એક મિક્સર જારમાં બધું મિક્સ કરી દઈશું. હવે આપણે બીટને એકદમ ક્રશ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અત્યારે આ તુલસી પત્ર લીધું છે. ત્યાર પછી એમાં આ સંચર પાવડર નાખી દઈશું. જો સંચર પાવડર તમે નાખતા હો તો મીઠું ને નહીં નાખવાનું, કારણ કે બેય નાખશો તો પછી ખારો સ્વાદ આવી જશે. ત્યાર પછી આ જીરું છે દળેલું. હવે આપણે આદું છીણીને નાખવાનું છે. આદું એમને કટકા કરીને નથી નાખવાનું, નતર એ આદું છે ને એકદમ ક્રશ જ થતું નથી અને મોટા મોટા પીસ રહે છે. એટલે હંમેશા આદુને એકદમ આપણે ચામાં જેવી રીતે છીણીને નાખીશું એવી રીતે જ આમાં આદું નાખવાનું. હવે આપણે આદુને આ રીતે છીણીને નાખવાનું છે. આવું ઝીણું છીણીએ તો જ સરસ આદુનો ટેસ્ટ આવે છે. બાકી મોટા મોટા પીસ કટકા કરીને નાખી છીએ તો એ બિલકુલ આદુ મોટો મોટો ભાગ રહે છે, એટલે એ રીતે નહીં કરવાનું. હવે આપણે એમાં થોડું આ જે એક લીંબુનો રસ છે એ નાખી દેવાનો છે. મેં એકદમ ગાળી અને લીંબુનો રસ કર્યો છે, કારણ કે ગાળીને ના કરો તો પછી જે એના બીયા આવે છે એનાથી એકદમ કડવો ટેસ્ટ આવે છે જ્યુસમાં. અને હવે આપણે થોડુંક પાણી નાખીશું, જે એકદમ મિક્સરમાં પાણી નાખવાથી એકદમ આસાનીથી આપણું ક્રશ થઈ જાય છે. તો હવે આપણે આને એકદમ સરસ પીસી દઈશું. હવે આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ, બસ આવી જ આપણે પેસ્ટ બનાવવાની છે. આમાં બધું મિક્સ થઈ ગયું છે આપણું. હવે આપણે આને એક ચાળણીમાં અને કોટનનું કપડાની મદદથી એકદમ સરસ ગાળી લેવાનું છે, એટલે કોઈ પણ મોટો ભાગ રહી ગયો હોય એ બધું એકદમ ગળાઈ જાય. હવે એક બાઉલ લેવાનું છે આવી રીતે અને એના ઉપર કોટનનો કટકો મૂકવાનો છે. પહેલાં ચાળણી મૂકવાની અને પછી કોટનનો કટકો મૂકવાનો. આ રીતે ચાળણી લેવાની છે. તમે જોઈ શકો છો આવી રીતે ચાળણી મૂકી અને એના ઉપર આપણે હવે જે આ કોટનનો કટકો છે એને આવી રીતે મૂકી દેવાનો છે. અને પછી છે આપણે બીટનું જ્યુસ છે એ એવી રીતે આવી રીતે નાખી દેવાનું છે. એકદમ સરસ બધું ચડાઈ જાય. હવે આપણે થોડું પાણી આમાં નાખી દઈશું, જેથી કરી અને જે થોડુંક બહુ વધારે પાણી નથી લેવાનું. થોડું થોડું પાણી નાખી અને આવી રીતે આપણે ચાળતા જઈશું. ચમચીની મદદથી આવી રીતે સરસ એકદમ ચડાઈ જશે. મોટો મોટો ભાગ હશે એ બધો ઉપર આવી જશે. આપણે ફરીને જે પાણી બચ્યું છે એને ઉપયોગ કરી દઈશું. બહુ પાણી વધારે નથી નાખી દેવાનું, કારણ કે પાણી નાખશો તો પછી જે આ જ્યુસ છે એનો ટેસ્ટ જ નહીં સારો આવે. એટલે જેટલું બને એટલું જરૂર પૂરતું જ પાણી નાખવાનું. હવે આપણે આવી રીતે જે આ 4 ભાગ કપડાના આવી રીતે કરી દેવાના અને પછી હાથથી મદદથી જેટલો રસ છે બધો જે જ્યુસનો એ આવી રીતે નીકાળી દેવાનો છે. જેટલો બને એટલો રસ બધો આપણે આવી રીતે નીકાળી દેવાનો છે.
અને મોટો મોટો ભાગ બધો આપણે જે આ કોટનનું કપડું છે એમાં આવી રહી જશે. બસ હવે આપણો જ્યુસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો 2 ગ્લાસ જેટલો આપણો જ્યુસ તૈયાર થઈ ગયો છે. હવે આપણો આ બીટનો જ્યુસ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને સર્વ કરીશું. હું ગ્લાસમાં નહીં કર્યું કારણ કે મેં આની પહેલાંનો વિડીયો બી ગ્લાસમાં બતાવ્યો છે, તો આજે થોડુંક અલગ બતાવીશ. આવી રીતે કાચના બાઉલ છે એમાં બી સરસ પીવાય છે. કમ્પ્લીટ 2 એકદમ બાઉલ ભરેલા બીટનો જ્યુસ નીકળી ગયો છે. અને એના ઉપર હવે આપણે મધ નાખીશું. સૌથી ઉપર આપણે મધ નાખવાનું છે. તમે જોઈ શકો જેટલું તમને ભાવતું હોય એ પ્રમાણે તમે મધ આવી રીતે ઉપર થોડું થોડું નાખી શકો છો. 2 બાઉલમાં આપણે મધ નાખીશું. અને જો તમે ગોળ લેતા હોય તો જ્યારે તમે મિક્સરમાં ક્રશ કરો ત્યારે જ બી ગોળ નાખી દેવાનો છે, જેથી કરી અને ગોળ એકદમ મિક્સરમાં બીટ જોડે સરસ થઈ જાય. હવે આપણે એને તુલસી પત્રથી સર્વ કરીશું. આવી રીતે વચ્ચે તુલસી પત્ર નાખવાનું છે. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી સરસ આ સૂપ બની જાય છે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો અને સરસ આ બની જાય છે જ્યુસ. તો જો તમને બધાને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નવા સબસ્ક્રાઈબર હો અને પહેલી વાર જો વિડીયો જોતા હો તો જરૂરથી મને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને આવા નવા વિડીયો હું અપલોડ કરું તો તમે રેસીપી બનાવી શકો અને શીખી શકો. તો બધાને જય શ્રી કૃષ્ણ.